नमस्ते विद्यार्थी मित्रों, धोरण 5 विषय अंग्रेजी। जो अंग्रेजी विषय में आज आप यूनिट 2 जे छे आइडियल में बराबर इंग्लिश नी आइडियल नी नोटबुक छे केवी आवी जो आवी बुक तमने आपेली छे ने तमने बधाने। हा ए बुक ओपन करो जोय। आ एमा लिटल स्टेप्स 4, 5, 6 આપેલું છે પેજ નંબર 12 પર। તો પેજ નંબર 12 ખોલો, એના પર છે લિટલ સ્ટેપ્સ એટલે કે નાના પગલાઓ, નાના ડગલાઓ। 4, 5, 6 4 એટલે 4, 5 એટલે 5 અને 6 એટલે 6 નાના ડગલાઓ 4, 5, 6। જુઓ યા તમને એક पंजानु चित्र देखाय छे, देखाय छे बधाई ने। केवा प्रकारनो पंजो छे जुओ, आवा प्रकारनो छे, आवी रीते छे पंजो, बरोबर छे। आ बाजू अंगूठो छे, आमा देखाय छे ने तमने। तो अंगूठाथी आपणे स्टार्ट करीए तो अंगूठाने इंग्लिशमां थंब कहेवाय। शू कहेशू अंगूठाने? थंब कहेवाय। અને બીજું કહેવાય થંબ કિન। શું કહેવાય? થંબ કિન। અંગૂઠાને ઇંગ્લિશમાં થંબ કહેવાય અને બીજું થંબ કિન કહેવાય, આ જે અંગૂઠો હોય ને એ। પછી આ જે પહેલી આંગળી છે બરાબર, પહેલી આંગળીને કહેશું ઇન્ડેક્સ ફિંગર। શું વચાય એને? તો કે ઇન્ડેક્સ ફિંગર। પછી આ ઇન્ડેક્સ ફિંગર થાય, પછી વચ્ચેની જે મોટી આંગળી હોય, કઈ આંગળી? તો કે આ આંગળી, આ જે આંગળી હોય ને વચ્ચેની મોટી આંગળી, એને મિડલ ફિંગર કહેવાય। પેલી હોય એને ઇન્ડેક્સ ફિંગર કહેવાય અને ઇન્ડેક્સ ફિંગરને પોઈન્ટર પર કહેવાય। શું કહેવાય? પોઈન્ટર। તમે કાંઈ પણ વસ્તુને આંગળી ચીંધવી હોય તો પેલી આંગળી ચીંધશો એટલે પોઈન્ટર પણ આપણે એને વાંચી શકીએ અથવા તો પોઈન્ટર પણ કહી શકીએ। તો થંબને થંબકિન કહેવાય, ઇન્ડેક્સ ફિંગરને પોઈન્ટર કહેવાય, વચ્ચેની મિડલ ફિંગર। મિડલ ફિંગર જુઓ પાંચે પાંચમાં થોડીક મોટી હોય એટલે એને ટોલમેન કહેવાય। શું કહેવાય? ટોલમેન। આખા હાથમાં જુઓ જો એ 4 આંગળીઓ અને એક અંગૂઠો, તો એમાં સૌથી મોટી આંગળી કઈ છે? તો કે મિડલ ફિંગર, એટલે એને કહેવાય ટોલમેન, એનું બીજું નામ છે। પછી જે મિડલ ફિંગર બાજુની આંગળી છે, કઈ આંગળી? તો કે આ આંગળી, એને કહેવાય રિંગ ફિંગર। શું કહેવાય? રિંગ ફિંગર। અને એને બીજું નામ આપણે આપીશું રિંગ મેન। શું વાંચીશું? રિંગ મેન। અને છેલ્લી છે એ સૌથી નાની આંગળી હોય આપણે ખબર છે, તો એને કહેવાય બેબી ફિંગર અથવા તો પિંકી। જુઓ ફરીથી, થંબ અને થંબકિન, ઇન્ડેક્સ ફિંગર અને પોઈન્ટર, મિડલ ફિંગર, ટોલમેન, રિંગ ફિંગર, રિંગમેન ને બેબી ફિંગર, પિંકી। આ પાંચે પાંચ નામ તમને આવડવા જોઈએ। કોઈ તમને પૂછે અથવા તો એક્ઝામમાં પૂછાય કે વચ્ચેની મોટી આંગળી હોય એને શું કહેવાય, તો મિડલ ફિંગર કહેવાય અથવા તો ટોલમેન કહેવાય, એમ અલગ અલગ પાંચે પાંચ આંગળીઓ વિશે પૂછે તો આપણે આવડવું જોઈએ। હવે જુઓ, ત્યારબાદ પાઠ્યપુસ્તક ખોલો। આવી પાઠ્યપુસ્તક છે ને તમારી પાસે, ધોરણ 5ની પાઠ્યપુસ્તક। પાઠ્યપુસ્તકમાં પેજ નંબર કેટલા? 8। ચાલો પેજ નંબર 8 ખોલો, એના પર જો એ પણ ત્યાંથી સ્ટાર્ટ થાય છે ને, લિટલ સ્ટેપ્સ 4, 5, 6, એમાં એક્ટિવિટી 1 આપેલી છે, રાઇમ સાંભળો, દોહરાવો અને અભિનય કરી ગાવો, એ આપણે ગાવાનું છે। જુઓ પેલું શું આપેલું છે કે વેર ઇઝ થંબકિન, હમણાં આપણે જોયું ને થંબને બીજું શું કહેવાય? થંબકિન। તો વેર ઇઝ થંબકિન, જો તમારે એનું ઉચ્ચાર અને અર્થ જોવા હોય તો એ તમને ક્યાં આપેલા છે? તો કે આઈડિયલમાં આપેલા છે। જુઓ
आ जे पंजो छे ने एनी नीचे ज आ त्रणेय एक्टिविटी आ त्रणेय जे छे ए एक्टिविटी आ जे एक्टिविटी छे आ एक्टिविटी ना स्पेलिंग उच्चार अने अर्थ आपेला छे। तो चालो आपणे જોતા જઈએ। જુઓ એમાં છે તમે તમારી આઈડિયલ માં પણ જોતા જજો વેર ઇઝ થંબકિન કે થંબકિન ક્યાં છે એવું આપને પૂછે છે। તો જુઓ આઈડિયલ માં પણ છે વેર ઇઝ થંબકિન થંબકિન ક્યાં છે હિયર આઈ એમ હિયર આઈ એમ હું અહીં છું। વેર એટલે ક્યાં ઇઝ એટલે છે થંબકિન એટલે થંબકિન થંબકિન ક્યાં છે હું અહીં છું હિયર આઈ એમ। હાવ આર યુ ટુડે સર હાવ આર યુ એટલે તમે કેમ છો ટુડે એટલે આજે સર એટલે સાહેબ સાહેબ તમે આજે કેમ છો વેરી વેલ થેન્ક યુ વેરી વેલ એટલે મજામાં અને થેન્ક યુ એટલે આભાર હું મજામાં છું આભાર। વેર ઇઝ પોઈન્ટર પોઈન્ટર ક્યાં છે હિયર આઈ એમ હું અહીં છું। હાવ આર યુ ટુડે સર હાવ આર યુ ટુડે સર તમે આજે કેમ છો સાહેબ વેરી વેલ થેન્ક યુ વેરી વેલ એટલે મજામાં થેન્ક યુ એટલે આભાર। વેર ઇઝ ટોલમેન ટોલમેન ક્યાં છે હિયર આઈ એમ હું અહીં છું। હાવ આર યુ ટુડે સર તમે આજે કેમ છો સાહેબ વેરી વેલ થેન્ક યુ મજામાં થેન્ક યુ એટલે આભાર। વેર ઇઝ રિંગમેન રિંગમેન ક્યાં છે હિયર આઈ એમ હિયર એટલે અહીં આઈ એમ એટલે હું છું હું અહીં છું। હાવ આર યુ ટુડે સર તમે આજે કેમ છો સાહેબ વેરી વેલ થેન્ક યુ એટલે મજામાં છું આભાર। વેર ઇઝ પિંકી પિંકી ક્યાં છે પિંકી એટલે બેબી ફિંગર છેલ્લી ફિંગર વેર ઇઝ પિંકી પિંકી ક્યાં છે હિયર આઈ એમ હું અહીં છું। હાવ આર યુ ટુડે મેમ તમે આજે કેમ છો મેડમ વેરી વેલ થેન્ક યુ કે હું મજામાં છું આભાર। જુઓ ફરીથી જોઈએ વેર ઇઝ થંબકિન થંબકિન ક્યાં છે હિયર આઈ એમ હું અહીં છું। હાવ આર યુ ટુડે સર તમે આજે કેમ છો સાહેબ વેરી વેલ થેન્ક યુ મજામાં છું આભાર। વેર ઇઝ પોઈન્ટર પોઈન્ટર ક્યાં છે હિયર આઈ એમ હું અહીં છું। હાવ આર યુ ટુડે સર તમે આજે કેમ છો સાહેબ વેરી વેલ થેન્ક યુ એટલે કે આભાર હું મજામાં છું આભાર। વેર ઇઝ ટોલમેન ટોલમેન ક્યાં છે હિયર આઈ એમ હું અહીં છું। હાવ આર યુ ટુડે સર તમે આજે કેમ છો સાહેબ વેરી વેલ થેન્ક યુ એટલે મજામાં આભાર। વેર ઇઝ રિંગમેન રિંગમેન ક્યાં છે હિયર આઈ એમ હું અહીં છું। હાવ આર યુ ટુડે સર તમે આજે કેમ છો સાહેબ વેરી વેલ થેન્ક યુ એટલે કે મજામાં છું થેન્ક યુ। વેર ઇઝ પિંકી પિંકી ક્યાં છે હિયર આઈ એમ હું અહીં છું। હાવ આર યુ ટુડે મેમ તમે આજે કેમ છો મેડમ વેરી વેલ થેન્ક યુ એટલે મજામાં છું આભાર। જો અહીં આપણી એક્ટિવિટી વન પૂર્ણ થાય છે। હવે જુઓ જોઈ પાછા આઈડિયલની નોટબુકમાં આઈડિયલની નોટબુકમાં અહીં આ બધા જ હમણાં આપણે જોઈને એક્ટિવિટી જ છે। જુઓ વેર ઇઝ થંબકિન હિયર આઈ એમ હાવ આર યુ ટુડે સર એ જ આખી એક્ટિવિટીનું ઇંગ્લિશ છે ઉચ્ચાર છે અને ગુજરાતી અર્થ છે। હવે જુઓ આપણે ઇંગ્લિશની આઈડિયલમાં બાજુમાં જોઈએ લેટ્સ લર્ન ચાલો શીખીએ। અંગ્રેજી ભાષામાં અભિવાદન કે પરિચય આપવા લેવા માટે અમુક ચોક્કસ શબ્દો અને વાક્ય રચનાઓનો ઉપયોગ થાય છે કે અંગ્રેજી ભાષામાં અભિવાદન ને પરિચય તમારે પરિચય આપવો હોય તમારો તો અમુક ચોક્કસ શબ્દો અને વાક્ય રચનાઓનો ઉપયોગ થાય જેમ કે હાવ આર યુના ઉત્તરમાં આઈ એમ ફાઇન થેન્ક યુ વગેરે વાક્યો વપરાય છે। કોઈ તમને પૂછે કે હાવ આર યુ તમે કેમ છો તો તમે શું કહેશો કે આઈ એમ ફાઇન હું મજામાં છું થેન્ક યુ એટલે આભાર। જુઓ રિયા કહે છે હેલો આઈ એમ રિયા કે હેલો હું રિયા છું। કાવ્યા હેલો રિયા
आई एम काव्या, हूँ काव्या छू, नाइस टू मीट यू, तने मळीने आनंद थयो। आ वाक्य आपणे पहेला पण जोई गया, नाइस टू मीट यू एटले शुं थाय, तने मळीने आनंद थयो। पछी जुओ रिया कहे छे, नाइस टू मीट यू काव्या, तने मळीने आनंद थयो काव्या, हाउ आर यू, तू केम छे। जुओ पछी काव्या कहे छे, वेरी वेल थैंक यू, वेरी वेल एटले मजामां, अने थैंक यू एटले आभार, કે હું મજામાં છું, આભાર। હવે જુઓ શું કહે છે, કમ્પ્લીટ ધ લાઇન્સ ઓફ ધ રાઇમ, કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો। આ કાવ્ય પંક્તિ આપણે પૂર્ણ કરવાની છે, તો એ કાવ્ય પંક્તિ ક્યાંથી સ્ટાર્ટ થાય છે, તો જુઓ વેરીસ કરીને ખાલી જગ્યા છે, પછી ખાલી જગ્યા કરીને વરી આઈ એમ આપેલું છે, વરી એક ખાલી જગ્યા છે, પ્રશ્નાર્થ ચિહ્ન છે, અને વેરી વેલ થેન્ક યુ। તો એ કાવ્ય પંક્તિ તમારી આ જે પાઠ્યપુસ્તકમાં હમણાં આપણે કાવ્ય પંક્તિ જોઈ આ જ પૂરવાની છે। તો ચાલો પૂરીએ, તો પહેલીમાં આવશે જુઓ, વેર ઇઝ થંબકિન, તો વેર ઇઝ લખેલું છે જ, આપણે શું લખવાનું છે, તો કે થંબકિન લખવાનું છે। તો ચાલો લખીએ મારી સાથે સાથે, આઈડિયલમાં તમે પણ પૂરતા જજો, સારા અક્ષરે પેન્સિલથી પૂરવાનું છે। વેર ઇઝ થંબકિન, વેર ઇઝ, અહીંયા આવશે થંબકિન। પછી જુઓ આઈ એમ આપેલું છે, અને આમાં શું લખવાનું, તો હિયર લખવાનું થશે, કે હિયર આઈ એમ। પછી હાઉ આર યુ ટુડે સર, આપણે પ્રશ્નાર્થ ચિહ્ન આપેલો છે, તો આપણે શું લખવાનું થશે, કે હાઉ આર યુ ટુડે સર, આટલું લખવાનું છે, હાઉ આર યુ ટુડે સર, તમે આજે કેમ છો સાહેબ, તો વેરી વેલ થેન્ક યુ, એ તો આપણે આપેલું જ છે। ત્યારબાદ આપણે એક વાક્ય આપેલું છે, વેર ઇઝ પોઇન્ટર, તો આમાંથી ગોતો જોઈ, જો આર યુ, વેર ઇઝ પોઇન્ટર, એની નીચે શું છે, હિયર આઈ એમ, તો બીજી લીટીમાં શું આવશે, તો કે હિયર આઈ એમ। પછી એની નીચે શું છે, તો કે હાઉ આર યુ ટુડે સર, આ છે ને હાઉ આર યુ ટુડે સર, તો એ ત્રીજી લાઇનમાં આવશે। હાઉ આર યુ ટુડે સર, અને છેલ્લે શું આવશે, વેરી વેલ થેન્ક યુ, તો છેલ્લી લીટીમાં વેરી વેલ થેન્ક યુ। પછી જુઓ વળી ત્રીજું છે, વેર ઇઝ ખાલી જગ્યા અને પ્રશ્નાર્થ ચિહ્ન, તો અહીં છે વેર ઇઝ અને પ્રશ્નાર્થ ચિહ્ન કરીને ત્રીજી લાઇનમાં શું આવશે, અહીંયા પહેલું થંબકિન, બીજું પોઇન્ટર અને ત્રીજું ટોલમેન, તો આપણે પણ પહેલું થંબકિન માટેનું લખ્યું, બીજું પોઇન્ટરનું આમાં આપેલું હતું, અને ત્રીજું થંબકિન, તો ચાલો લખો જોઈ, સોરી ત્રીજું ટોલમેન, આમાં છે ને ત્રીજું ટોલમેન છે, તો આમાં પણ ત્રીજું ટોલમેન, વેર ઇઝ ટોલમેન, તો પછી બીજી લીટી જુઓ જો એમાં શું છે, હિયર આઈ એમ, હું અહીં છું। પછી બાકીની બે લીટી રહી એ અહીંથી આવશે, હાઉ આર યુ ટુડે સર, વેરી વેલ થેન્ક યુ, તો ચાલો આમાં લખીએ, હાઉ આર યુ ટુડે સર, વેરી વેલ થેન્ક યુ, મજામાં છું, આભાર। ચાલો પૂરાઈ ગયું, આટલું પૂરવાનું છે, પાઠ્યપુસ્તકમાં જોઈન પૂરો તો પણ ચાલશે, સારા અક્ષરે પેન્સિલથી પૂરવાનું છે। જુઓ પછી તમને ક્વેશ્ચન નંબર ટુ આપેલો છે, ચૂઝ ધ કરેક્ટ વર્ડ અથવા તો વર્ડ્સ ફ્રોમ ધ બ્રેકેટ એન્ડ ફિલ ઇન ધ બ્લેન્ક્સ, કોષમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો। કોષમાં તમને શબ્દ આપ્યા છે ફાઇન, આઈ એમ, હેલો, યુ અને હાઉ। તો જુઓ રેહાના કહે છે, વેર ઇઝ રાહુલ, રાહુલ ક્યાં છે, તો રાહુલ કહેશે કે હિયર, એમાં શું આવશે ખાલી જગ્યામાં, તો આઈ એમ, આ ખાલી જગ્યા આવશે, હિયર આઈ એમ, હું અહીં છું। રેહાના પૂછે છે કે વેર ઇઝ રાહુલ, રાહુલ ક્યાં છે, તો રાહુલ કહેશે હિયર આઈ એમ, હું અહીં છું। પછી રાકેશ,
राकेश तो कैसे जो पाछड़ आई पूछे कि आई एम राकेश तो ये पहला शू बोलते हो तो के हेलो बोलते हो तो आमा आवशे हेलो हेलो आई एम राकेश हावार खाली जगह राहुल तो एमा शू आवे तो के यू आपणे कोई पण नेम पूछी ने हावार यू तो यू पण आवी गयो। राकेश कहे छे हेलो आई एम राकेश हावार यू राहुल तो राहुल कहसे आई एम फाइन के हूँ मजा में छू। शू कहसे फाइन आई एम फाइन थैंक यू आभार खाली जगह आर यू टूडे राकेश तो छेलू क्यू वैध्यू हाव तो हाव आवशे के हाव आर यू टूडे राकेश तो तू आजे केम छे राकेश तो जुओ थई गयू। रेहाना कहे छे वेर इज राहुल राहुल कहसे हियर आई एम राकेश कहे छे हेलो आई एम राकेश हाव आर यू राहुल तो राहुल कहसे आई एम फाइन थैंक यू हाव आर यू टूडे राकेश। तो चलो ए बधी खाली जगह तमे सारा अक्षरे पूरी लो। हवे पछीनो अभ्यास आपणे नेक्स्ट विडियो में करीशू तो आज माटे बस आटलू ज। धन्यवाद।